अन्नदाता कार्यक्रम में आप सौ खेडूत मित्रों स्वागत छे। मित्रों आपणा प्राचीन कृषि व्यवसाय ने वधु फलदायी बनावाना आशय साथे कार्यक्रम की शुरुआत करिए आज ना मुख्य अंशों थी। मारू नाम बीएम टंडेल, हूँ कृषि विज्ञान केन्द्र नवसारी खाते विषय निष्णात बागायत तरीके फरज बजाव छू। खेडूत मित्रों आज आप पपैया की खेती जो खूब नफाकारक खेती है एना विषे आप थोड़ू जाए। टाइवान जी जात है रेड लेडी 786 के जेमा नर अने माडाना छोड़ अलग अलग रोपा पड़ता नहीं, तो आप मित्रों डायोसिस प्लांट के जेमा नर अने माडाना फूल एकज छोड़नी अंदर आता हो तो एवं प्लांट ने अपने पसंद करिए कि जेथी आपने नरना छोड़ने अलग थी वावानी जरूर पड़ती नहीं। मित्रों पपैयाना खेती नी अंदर निंदामणनो प्रश्न, दरेक खेती में निंदामणनो प्रश्न खेडूतोने खूब ज सतावे छे। तो जेमा पपैयानी खेती माटे आपणे चोमासानी अंदर ज्यारे जो लीलो प्रवास न करवामां आवे तो निंदामण करवानो खूब ज अघरू थई पड़े। तो जो आपणे उनाळानी ऋतुमां जो लीलो प्रवास कड़ेलो होय तो लीलो प्रवास ज्यारे 45 दिवसनो थाय त्यारे सीधो एने उखेड़ी अने आपणे त्यां पपैयाना छोड़ पासे मूकी शकीए कि जेथी लीलो प्रवासने कारणे जमीननो प्रत पण सुधरे अने आपणो निंदामणनो प्रश्नो बी ओछो थई शके। खास करीने पपैयानी खेती अपनावता खेडूत मित्रों जो आप ड्रीपनों उपयोग करिए तो पपैयानी खेती अंदर सरलता अपन सारा में सारू उत्पादन मिली सके। ड्रीप अपना हो तो ड्रीप में थड़नी बाजू में 30 सेंटीमीटर आ बाजू और 30 सेंटीमीटर पहली बाजू आप जो ड्रीप गोठवीए रोजना आप पौ कलाक एट 45 मिनिट चलावीए तो पपैया सरलता उछेरी शकाय। पपैयानी अंदर खातर में शुरुआत में जयरे आप पपैयानु वावेतर करिए त्यारबाद पपैयानी अंदर खातर 2 महीना पछी एक खातर आपवानुं होय छे। तो एक पपैयाना छोड़ दीठ 200 ग्राम नाइट्रोजन, 200 ग्राम फॉस्फरस और 250 ग्राम पोटास आपवो जोईए। तो एने 200 ग्राम नाइट्रोजन जे आपवानुं छे तेना आपणे 4 सरखा भाग में आपवानुं छे। तो क्यारे क्यारे, एक तो बीजा महीने रोईपा पछी बीजा महीने, त्यारबाद चौथा महीने, छठा महीने अने आठमा महीने, एटले 8 महीना सुधी खातर 4 हप्तानी अंदर 2-2 महीना अंतरे आपणे खातर आपवुं जोईए। आपणे जो एजोरोबेक्टर पीएसबी जे जैविक खातर छे तो ए खातर एक झाड दीठ आपणे 50 ml जेटलो लिक्विड में मळे ते 50 ml जेटलो नाखवुं जोईए। तो खास करीने ज्यारे फूल आवानुं शरू थाय त्यारे एनी अंदर जो फॉस्फरसनी उणप होय तो फॉस्फरसना कारणे जे फळनुं खरणनुं प्रमाण वधी जाय छे अने एमां जे पाननी अंदर जे बे पान वच्चेनुं जे अंतर छे ते वधी जाय अने एना कारणे आपणने फळनું સેટિંગ ઓછું મળે અને ફળનું ઉત્પાદન ઓછું મળે। તો મિત્રો ખાસ કરીને ખાતર વ્યવસ્થા જો આપણે બરાબર કરીએ અને એમાં પર ખાસ કરીને ફોસ્ફરસ એક ઝાડ દીઠ આપણને 200 ગ્રામ ફોસ્ફરસની જરૂર છે તો એના જે મૂળ જે છે તે 1 થી 1.5 મીટર સુધી જમીનમાં જતા હોય છે। તો આપણે જ્યારે ખાતર નાખવાનું સમય આવે તો માની લો કે બીજા મહિને આપણે ખાતર ચાલુ કર્યું તો બીજા મહિને શરૂઆતમાં જ્યારે આપણે નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ આપીએ તો એકવાર આ બાજુ અને આ બાજુ આપીએ, ત્યારબાદ આપણે જ્યારે ચોથા મહિને ફરી પાછું ખાતર આપવાનું થાય તો આપણે એ ખાતર જે છે તે આ બાજુ અને આ બાજુ આપીએ તો દરેક બાજુ ખાતરનો વ્યાપ સરખો થાય અને એના કારણે પપૈયાના છોડના વિકાસમાં મહત્ત્વનો ફાળો મળે અને ઉત્પાદન સારું મળે। મિત્રો પપૈયાની ખેતીમાં ખાસ કરીને 2 મુખ્ય રોગો આવે છે જે ખેડૂતોને ખૂબ જ પરેશાન કરે છે, જેમાં એક છે થડનો કોવારો અને બીજો છે વાયરસનો રોગ। વાયરસના રોગ એકવાર ખેતરમાં આવે તો આપણે મિત્રો જ્યારે આપણને ખેતરની અંદર વાયરસના લક્ષણો જોવા મળે તો એ છોડ આપણા ખેતરમાંથી એને નાબૂદ કરી દેવો જોઈએ। નાબૂદ કરવો એટલે ખેતરમાંથી એને કાઢી અને બહાર આપણે એને બાળી નાખવો જોઈએ અથવા દાટી દેવો જોઈએ અને ત્યારબાદ જે વાયરસ જેના દ્વારા ફેલાય છે તેના માટે ખાસ કરીને સફેદ માખી અને મસી એટલે કાળી મધરી કહેવાય એને, તો એના નિયંત્રણ માટે આપણે બજારમાં જે શોષક પ્રકારની જે દવા મળે છે એનો આપણે આપણા ખેતરની અંદર છંટકાવ કરીએ તો વાયરસના રોગથી આપણે બચી શકીએ। ખેતરમાં વાયરસવાળા છોડ દેખાય તો એના પાન જે પાનો છે એને શરૂઆતમાં આપણે કાપી લઈએ, વચ્ચેના જે પાન છે એ રહેવા દઈએ અને પછી દિવસના અંતરે આપણે છોડ પર માઇક્રોન્યુટ્રિયન્ટનો છંટકાવ કરીએ અને જમીનની અંદર સેન્દ્રિય ખાતરની સાથે બાયોફર્ટિલાઇઝર અને એનો ઉપયોગ જો કરવામાં આવે તો આપણને એ વાયરસવાળા જે પ્લાન્ટ જે છે તે રિકવર બી થઈ શકે। મિત્રો બીજો ખાસ એક રોગ આવે છે થડનો સડો, કે જેના માટે ખેતરમાં જ્યારે પાણીનો ભરાવ થાય, વધારે વરસાદ પડે તો આ રોગનું પ્રમાણ વધુ આવતું હોય છે। તો એના માટે જ્યારે ચોમાસાની સિઝન ચાલુ થઈ જાય
तो आपणे आपणा ખેતરમાં દર 15 દિવસે કોપર ઓક્સિક્લોરાઇડ દવા અને રેડોમિલ આ દવાનું ડ્રેન્ચિંગ ઓલ્ટરનેટ માની લો કે 15 દિવસે આપણે કોપર ઓક્સિક્લોરાઇડ દવા નાખીએ, ત્યારબાદ બીજા 15 દિવસે રેડોમિલ દવા નાખીએ કે જેથી આપણા ખેતરમાં જે પપૈયાના છોડ છે તેને થડના સડાથી આપણે બચાવી શકીએ. મિત્રો, જ્યારે નવું વાવેતર કરવાનું થાય ત્યારે પપૈયાના થર ઉપર જો આપણે બોર્ડો પેસ્ટ લગાવીએ અને પછી આપણે જો વાવેતર કરીએ તો આ થડના સડાથી આપણે સારામાં સારું નિયંત્રણ મળી શકે. તો મિત્રો, ખાસ કરીને ખાતર વ્યવસ્થા ખૂબ અગત્યનું પાસું છે. તો ખાતર વ્યવસ્થા માટે જો આપણે રાસાયણિક ખાતર, સેન્દ્રીય ખાતર અને જૈવિક ખાતરનો સમન્વય કરીને જો આપણે ખાતર વ્યવસ્થાપન અપનાવીએ તો આપણને પપૈયામાંથી સારામાં સારું ઉત્પાદન મળી શકે. કાર્યક્રમનો આગળનો ભાગ. ખેડૂત મિત્રો, આમળા એ સૂકા અને અર્ધસૂકા વિસ્તારોના ફળ પાકોમાં અગત્યનું સ્થાન ધરાવે છે. આમળાના ઝાડ ખડતલ હોવાથી પ્રતિકૂળ હવામાનમાં પણ સરળતાથી ઉગાડી શકાય છે. તેમજ આમળાના ફળમાંથી બનતી વિવિધ બનાવટોની વધતી જતી માંગ અને ફળથી ઉપજતા સારા ભાવને કારણે છેલ્લા થોડા વર્ષોથી આમળાના પાક તરફ સંશોધકો અને ખેડૂતોનું ધ્યાન ખેંચાયેલ છે. એટલે આ પાકનો વાવેતર વિસ્તાર હવે ખૂબ જ ઝડપથી વધી રહ્યો છે. આમ ખેડૂત મિત્રો, આજે આપણે આવા અગત્યના આમળાના પાકની વીણી વિશે ચર્ચા કરીએ. તો આમળાના ફળો જાન્યુઆરી માસમાં પાકવા લાગે છે. ફળ લીલાશ પડતા પીળા રંગના બને ત્યારે ઉતારવા યોગ્ય ગણાય છે. આમળાના ફળો નવેમ્બર અને ડિસેમ્બર માસમાં ઉતારી લેવા જોઈએ. આ સમયે તેમાં પ્રજીવકો વધારેમાં વધારે હોય છે તથા રેશા ઓછા હોય છે. પરિપક્વ થયેલ ફળ હાથ વડે અથવા લાકડીના છેડે લગાડેલા લોખંડના હૂક દ્વારા જોલીમાં એકઠા કરવામાં આવે છે. ફળ ઉતારવા માટે ઘણી વખત નિસરણીનો પણ ઉપયોગ કરવો પડે છે. ફળોને ઉતાર્યા બાદ છાંયડામાં રાખીને પછી કદ અને ગુણવત્તાના પ્રમાણે વર્ગીકરણ કરવું જોઈએ. આ રીતે એને ગ્રેડિંગ કર્યા બાદ કોથળામાં વ્યવસ્થિત રીતે પેકિંગ કરવું જોઈએ અને કોથળા ભર્યા પછી એને ઉપર પેપર કે કાર્ટૂનના પૂઠા મૂકીને વ્યવસ્થિત રીતે સિલાઈ કરવી જોઈએ અને પછી જ એને વેચાણ માટે બજારમાં મોકલવા જોઈએ. હવે ઉત્પાદનની વાત કરીએ તો ખેડૂત મિત્રો, આમળાનું 10 વર્ષનું સારું ઝાડ પ્રતિવર્ષ 100 થી 250 કિલોગ્રામનું ઉત્પાદન આપે છે. મિત્રો, અહીં આમળા વિશે એક વિશેષ જાણકારી આપીએ કે અન્ય ફળ પાકોની સરખામણીમાં આમળાના પાકમાંથી ઓછી મહેનતે સારું વળતર મળે છે. સામાન્ય રીતે પુખ્ત વયના 10 વર્ષના ઝાડમાંથી સરેરાશ 100 થી 250 કિલોગ્રામ ઉત્પાદન મળે છે. 1 હેક્ટરે 150 આમળાના ઝાડનો અંદાજિત ખર્ચ ₹25,000 થી ₹30,000 થાય છે, જેની સામે કુલ આવક 1.5-2 લાખ રૂપિયા મળી રહે છે. આમળાના પાક બિનપિયત અને પડતર જમીનમાં પણ લઈ શકાય છે અને ગુજરાતમાં આવી લાખો હેક્ટર જમીન છે જેથી તેનો સદુપયોગ થઈ શકશે. તો મિત્રો, આવી રીતે આમળાના ફળોને યોગ્ય રીતે ઉતારવામાં આવે અને તેનું સારી રીતે ગ્રેડિંગ કરી પછી વ્યવસ્થિત રીતે પેકિંગ કરીને પછી જ વેચાણમાં આવે તો ચોક્કસપણે સારા ભાવ મળી રહે છે અને પરિણામે ખેડૂતોને સારી આવક મળી રહે છે. ખેડૂત મિત્રો, આજે આપણે મરચીના અગત્યના રોગ વિશે વાત કરવાની છે. મરચીમાં ખાસ કરીને કોકડવાનો રોગ એ ખૂબ નુકસાન કરે છે અને લગભગ દરેક વિસ્તારની અંદર મોટાભાગની જાતોમાં આ રોગ સામાન્ય રીતે દેખાય છે. કોકડવાનો રોગ એ વિષાણુજન્ય એટલે કે વાયરસથી થાય છે અને તરુવાડિયાથી માંડી અને પાકવાની તૈયારી હોય ત્યાં સુધીમાં ગમે તે અવસ્થાએ આ રોગ દેખાય છે. આ રોગને ઓળખવો બહુ સહેલો છે. આ રોગ શરૂઆત હંમેશા એના ટોચના જે કુમળા પાન છે, વર્ધન થનારો ભાગ છે, તો એ ભાગમાં પાન નાના નાના ઉત્પન્ન થાય છે અને બધા પાન કોકડાઈ ગયેલા દેખાય છે. એટલે એને આપણે ગુજરાતીમાં પાનનો કોકડવા રોગ કહેવામાં આવે છે. વર્ધન થનારા ભાગ ઉપર જ વાયરસની અસર દેખાતી હોય, આ છોડ આગળ વધતો અટકી જાય અને છોડ ઠીંગડા
રહી જાય છે, એકદમ એની વધ ઘટી જાય છે, એની અંદર ફૂલ આવતા નથી, મરચા પણ બેસતા નથી. જ્યારે પાછલી અવસ્થાએ આ રોગ આવે તો ફૂલ આવે છે, મરચા પણ ઓછા બેસે છે અને સારા ક્વોલિટીના મરચા બેસતા નથી. અને આ રોગ છે, થોડા ઘણા છોડમાં રોગ લાગેલ હોય તો ચૂસિયા પ્રકારની જીવાતથી એનો રસ ચૂસે અને બીજા સારા છોડમાં બેસે તો એ રીતે એનો ફેલાવો ચૂસિયા પ્રકારની જીવાતથી થાય છે. આ રોગને જો નિયંત્રણની વાત કરીએ તો ખરેખર તો આપણે જે રોગ પ્રતિકારક જાત જ પસંદ કરવી જોઈએ, જેમાં રોગ ન આવે એવી જાતો આપણે પસંદ કરવી જોઈએ. અને ખેતરમાં રોગ જ્યારે શરૂઆત રોગની થાય અને છૂટાછવાયા થોડા છોડ દેખાય તો આપણે એને ઉખાડી એને એને બાળીને નાશ કરી દેવો જોઈએ. ઘણી ચૂસિયા પ્રકારની જીવાતથી પણ પાન કોકળાઈ જાય છે અને વાયરસથી પણ પાનના કોકળવા લાગે છે. તો એ બંનેનો તફાવત આપણે જો જોવો હોય તો પહેલાં તો કોકળાઈ ગયેલા પાનની નીચે તમે જુઓ તો જીવાત ફરતી દેખાય તો માની લેવાનું કે આ જીવાતને લીધે રસ ચૂસવાથી પાન કોકળાઈ ગયા છે, એ વાયરસથી થયેલો રોગ નથી. પણ એ જીવાત દેખાય નહીં અને પછી તમે કોઈ શોષક પ્રકારની દવા છાંટો અને પાન સારા થઈ જાય તો પણ માની લેવાનું કે આ જીવાતને લીધે જ નુકસાન થયું છે. આ ઉપરાંત મરચાના પાકમાં આ રોગને ફેલાવવામાં જવાબદાર ગણાતી એવી સફેદ માખીની વસ્તીને નિયંત્રિત કરવા પીળા રંગની સ્ટીકી ટ્રેપ હેક્ટર દીઠ 5-6 ની સંખ્યામાં લગાવવી તથા મરચાના પાકની ફરતે મકાઈ, જુવાર વગેરે જેવા ઘાસચારાના પાકો તથા પીળા કલરના ગલગોટાના ફૂલોનો ઉછેર પિંજર પાક તરીકે કરવો કે જેથી સફેદ માખીનો પ્રકોપ ઓછો જોવા મળે. તદુપરાંત શરૂઆતની અવસ્થામાં લીમડાયુક્ત દવા 30 મિલીલીટર 10 લીટર પાણીમાં ભેળવીને છંટકાવ કરવો. અને જો સફેદ માખીની સંખ્યા વધુ હોય અને રોગ વધુ ફેલાતો હોય તો રાસાયણિક દવાનો છંટકાવ જરૂરિયાત મુજબ કરવાથી સારું પરિણામ મળે છે. આમ ખેડૂત મિત્રો, મરચીના પાકમાં આ વિષાણુજન્ય જેના માટે ખરેખર વિષાણુને મારનારી દવા નથી, છતાં પણ આપણે જો એને વ્યવસ્થિત સારી જાતની પસંદગી અને રોગની શરૂઆત થાય કે એને રોગિંગ કરીએ અને પછી શોષક પ્રકારની દવા છાંટીએ તો આ રોગને ફેલાતો અટકાવી શકીએ અને જે એનાથી નુકસાન થાય છે એ પાકમાં પાનના ટપકાના રોગની શરૂઆત થાય ત્યારે તરત જ ફૂગનાશક દવાઓ જેવી કે પ્રોપિકોનાઝોલ 10 મિલીલીટર અથવા હેક્ઝાકોનાઝોલ 15 મિલીલીટર અથવા મેન્કોઝેબ 30 ગ્રામ પૈકી કોઈ પણ એક દવા 10 લીટર પાણીમાં મિશ્ર કરી છંટકાવ કરવો તથા દર વખતે એકની એક દવા ન વાપરતા વારા ફરતી દવાનો છંટકાવ કરવો જોઈએ. આમ મિત્રો, ઉપરોક્ત પગલાં લેવામાં આવે તો મરચીના પાકને પાનના ટપકાના રોગથી બચાવી શકાય છે અને મરચીના પાકમાંથી ગુણવત્તાયુક્ત અને વધુ ઉત્પાદન મેળવી આપણી આવક વધારી શકાય છે. અને હવે જોઈશું કાર્યક્રમમાં શું છે આપના માટે ખાસ. આપણા રાજ્યમાં વિવિધ ફળ પાકોનું વાવેતર કરવામાં આવે છે. આવા ફળ પાકોમાંથી ખૂબ જ સારું વળતર આપતા એવા કેળનું વાવેતર પણ અમુક જિલ્લાઓમાં મોટા પ્રમાણમાં થાય છે. તો કેળાના પાકમાંથી સારી આવક મેળવવા તેના તબક્કે જરૂરી ખેડકારીઓનો ફાળો ઘણો જ મહત્વનો છે અને તેમાં પણ આ કેળનો પાક પાણી પ્રિય હોવાથી તેમાં પાણીની અછત વર્તાવી ન જોઈએ, પરંતુ સાથે સાથે પાણીનો બગાડ પણ ન થવો જોઈએ અને કાર્યક્ષમ પરિણામ પણ મળવું જોઈએ. કારણ કે કોઈ વાર આપણા ખેડૂત ભાઈઓ પિયતની સગવડ હોવાથી જરૂર કરતા વધુ પાણી આપી દેતા હોય છે કે જેને લીધે વિપરીત અસર પણ થઈ શકે છે. તો તેના વિકલ્પે તેમાં ટપક પિયત પદ્ધતિનો ઉપયોગ કરવો હિતાવહ બને છે કે જેથી પાણીના બચાવ સાથે અન્ય ફાયદા પણ થાય છે. તો કેળના પાકમાંથી સારું ઉત્પાદન લેવા પાણીનો કાર્યક્ષમ ઉપયોગ કેમ કરવો તેની વિગતવાર માહિતી જોઈએ આજની આ અન્નદાતાની. આપણા ફળપાકો આપણને વિવિધ પ્રકારના પોષક તત્વો પૂરા પાડતા હોવાથી તેનો ઉપયોગ આપણે જુદી જુદી રીતે કરીએ છીએ. તો બધા જ વર્ગને પરવડે તેવો અને આખા વર્ષ દરમિયાન બજારમાં ઉપલબ્ધ એવો પાક છે કેળનો પાક, કે જેનો વાવેતર આપણા દક્ષિણ તથા ઉત્તર વિભાગમાં મોટા પ્રમાણમાં કરવામાં આવે છે. તો આ પાકનું વધુ સારું વળતર મેળવવા તેમાં આવતા રોગ જીવાતનું પણ સમયસર નિયંત્રણ કરવું જરૂરી બને છે. તેમાં આવતા સુકારાનો રોગ આપણા પાકને ઘણું નુકસાન કરે છે. આ રોગના કારણે પાકના પાન તેમજ ફળના વિકાસમાં માઠી અસર પહોંચે છે. પૂરતા પ્રમાણમાં કાળજી લેવામાં ના આવે તો કેળાનું ઉત્પાદન મળી શકતું નથી. વળી આ પાક પાણીપ્રિય હોય તેની જરૂરિયાત મુજબ પિયતની સગવડ પણ એટલી જ અગત્યની છે.
તો આવી બધી બાબતોને લક્ષમાં રાખી કેળના પાકને કઈ રીતે વધુ ઉત્પાદન લક્ષી બનાવી શકાય તે વિશે વિગતવાર માહિતી મેળવીશું અન્નદાતાની આ રજૂઆતમાંથી. ખેડૂત મિત્ર, આજે આપણે કેળમાં આવતા પાનના સુકારના રોગના લક્ષણો અને તેના નિયંત્રણ વિશે વાત કરીશું. કેળ પાક એ ફળ પાક તરીકે મહત્વનો છે. આ પાકનું વાવેતર આપણા રાજ્યમાં મુખ્યત્વે દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છમાં વાવેતર કરવામાં આવે છે. આ પાકમાં આવતા રોગોમાં પાનનો સુકારો એ મહત્વનો રોગ છે. આ રોગ મુખ્યત્વે ફૂગથી થાય છે અને આ રોગનો ફેલાવો પવન દ્વારા એક છોડ પરથી બીજા છોડ પર ફેલાય છે અને સમયસર નિયંત્રણ ન કરવામાં આવે તો આખા પાક ઉપર ફેલાઈ જાય છે. સામાન્ય રીતે આ રોગની ફૂગ જૂના કેળના છોડ અને પાન ઉપર વિકાસ થાય છે. મિત્રો, હવે આ રોગના લક્ષણોની વાત કરીએ તો આ રોગ શરૂઆત પાનની ધાર ઉપરથી થાય છે અને આ રોગ આગળ વધતા પીળા રંગની ધાર જોવા મળે છે. એક છોડ ઉપર 4-5 પાન સુકાતા ફળની ગુણવત્તા અને ઉત્પાદન બંનેમાં ઘટાડો થાય છે. મિત્રો, હવે આ રોગના નિયંત્રણ વિશે વાત કરીએ તો સૌ પ્રથમ જે ખેતરમાં વાવેતર કરવાનું હોય તે ખેતરના સેઢા પાડા ઉપર જૂની કેળને દૂર કરવી અને રોગિષ્ટ છોડ તથા પાનને સળગાવી દેવા, જેથી કરીને નવી વાવેતર કરેલી કેળ ઉપર આ રોગની અસર ન થાય. જ્યારે પણ આ રોગની અસર દેખાય ત્યારે હેક્ઝાકોનાઝોલ 5 મિલી 10 લિટર પાણી મિશ્ર કરી અને કેળના દરેક ભાગ ઉપર વ્યવસ્થિત રીતે છંટકાવ કરવો જોઈએ. આ ઉપરાંત બીજી દવા જોઈએ તો મિન્કાઝેબ 75% વેટેબલ પાવડર 10 લિટર પાણીમાં 30 ગ્રામ પ્રમાણે છંટકાવ કરવો જોઈએ. કેળના પાન મોટા અને લીસા હોવાથી સાથે સ્ટિકિંગ દવાનો ઉપયોગ કરવો જોઈએ, જેથી કરીને દવા કેળના પાન ઉપર ચોટી જશે. મિત્રો, આ રીતે હેક્ઝાકોનાઝોલ અને મિન્કાઝેબ વારાફરતી 8-10 દિવસના અંતરે 3-4 છંટકાવ કરવાથી આ રોગને આગળ વધતો અટકાવી શકાય છે. આ ઉપરાંત ખેતરની અંદર જે રોગિષ્ટ છોડ જોવા મળે તેના પાન કાપી અને કાપેલા ભાગ ઉપર મિન્કાઝેબ દવાનો છંટકાવ કરવો, જેથી કરીને ત્યાં બીજી કોઈ ફૂગનો વિકાસ ન થાય અને જે કાપેલા પાન છે તેને ખેતરની બહાર લઈ અને સળગાવી દેવા જોઈએ, જેથી કરીને આ રોગનો ફેલાવો અટકાવી શકાય છે. મિત્ર, આપણે જે ચર્ચા કરી તે બાબતોની કાળજી રાખવામાં આવે તો આ રોગને અટકાવી શકાય છે અને વધારે ઉત્પાદન મેળવી શકાય છે. અન્નદાતા કાર્યક્રમ વિશે વધુ વિગતો જાણવા આપ અમને અમારા નિયત સરનામા પર પત્ર વ્યવહાર દ્વારા સંપર્ક કરી શકો છો. અન્નદાતા, News 18 ગુજરાતી, A101, કોમર્સ હાઉસ 5, કોર્પોરેટ રોડ, પ્રહલાદનગર, અમદાવાદ 3800051. તો આજની કૃષિ જ્ઞાનની સફરને અહીં જ સમાપ્ત કરીશું. આવતીકાલે ફરી મુલાકાત કરીશું કૃષિની નવી જાણકારીઓ સાથે. ત્યાં સુધી મને આપશો રજા. નમસ્કાર.